नीज स्वभाव से सदगुरु अगुरु लघु सर्वन है सूक्ष्म तमासिद्ध परम गुरु सत्यम निश्चय भंग है त्रिश कोटि देवगण विश्वहितार्थ स्वागतम जग कल्याण कल्याण मंगलमय गो आशीषम मंगलमय गो सीध स्वरूपे मूर्त मोक्ष सीध स्वरूपे गलते बोल को माफी दियो गलते बोल को माफी दियो व्यवहार सद्बुद्धि हो व्यवहार सद्बुद्धि हो निश्चय में अभिवृद्धि दियो निश्चय में अभिवृद्धि दियो निश्चय में अभिवृद्धि दियो निश्चय में अभिवृद्धि दियो जय सच्चिदानंद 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 कविराज ने पांचवी पुण्यतिथि निमित्त आज नो सत्संग छे जय सच्चिदानंद ओ स्वामी सिमंदर अरे हंता जिनेश्वर ओ स्वामी सिमंदर अरे हंता जिनेश्वर वर्तमाने उपकारी अचर सचर देरा सर वर्तमाने उपकारी अचर सचर देरा सर ओ स्वामी सिमंदर अरे हंता जिनेश्वर ओ स्वामी सिमंदर अरे हंता जिनेश्वर वर्तमाने उपकारी
अचर सचर देरा सर वतन माने उतारी अचर सचर देरा सर क्षेत्र महावीर विचरता क्षेत्र महावीर विचरता मोक्ष मिला पक आजर तीर्थ मोक्ष मिला पक आजर तीर्थ भारतनी भूमि थी नजदीक भारतनी भूमि थी नजदीक स्वातम स्पर्शक सम्मुख सिद्ध स्वातम स्पर्शक सम्मुख सिद्ध इंद्रा की प्रत्यक्षेश्वर नैने सिंह परमेश्वर राधी प्रत्यक्षेश्वर नैने सिंह परमेश्वर केरी बोलो जीबे रस पंचेन्द्रिय सर्वेश्वर केरी बोलो जीबे रस पंचेन्द्रिय सर्वेश्वर ओ स्वामी सिमंदल अरे हंता जी ने सर ओ स्वामी सिमंदल अरे हंता जी ने वर्तमाने उपकारी अचर सचर देरा सर वर्तमाने उपकारी अचर सचर देरा सर स्वामी दर्शन मूर्ति प्राप्तक स्वामी दर्शन मूर्ति प्राप्तक मंजिल अंतिम सारे अनंत मंजिल अंतिम सारे अनंत भक्ति आराधन अनुषंगी भक्ति आराधन अनुषंगी अंतर परिणति सतयुग में अंतर परिणति सतयुग में यो वाणी सुदरस अमृत झलता कंठेश्वर वाणी सुदारस अमृत झलता कंठेश्वर चौगत सर्वांगी कारक व्यक्त आत्म गुणेश्वर चौगत सर्वांगी कारक व्यक्त आत्म गुणेश्वर ओ स्वामी सिमंदल अरे हंता जिनेश्वर ओ स्वामी सिमंदल अरे हंता जिनेश्वर वर्तमाने उपकारी अचर सचर तेरा सर वर्तमाने उपकारी अचर सचर तेरा सर वहता पानी परिणति मलता वहता पानी परिणति मलता दान करी बन पवित्र शुद्ध दान करी बन पवित्र शुद्ध एक अवतारी बनवा माटे एक अवतारी बनवा माटे स्वामी सिमंदर ने पूज स्वामी सिमंदर केवल समय सुतारक परमाणु संस्कारेश्वर केवल समय सुतारक परमाणु संस्कारेश्वर चरम शरीर सितारक वंदन श्री जी हृदयेश्वर चरम शरीर सितारक वंदन श्री जी हृदयेश्वर
ओ स्वामी सीमंदल अरे हंता जिनेश्वर, ओ स्वामी सीमंदल अरे हंता जिनेश्वर, वर्तमाने उपकारी अच्छर सच्चर तेरा सर, वर्तमाने उपकारी अच्छर सच्चर तेरा सर। अंतिम श्वास जेवी धारा, अंतिम श्वास जेवी धारा, ते मुँ जब नाक्ष त्रिवहन, ते मुँ जब नाक्ष त्रिवहन, अंदर ना जेवा परिणामो, निष्पक्षे कुदरत निकलम, निष्पक्षे कुदरत निकलम, करम करम मुल्लार पापो भस्म सन्मेश्वर, करम करम मुल्लार पापो भस्म सन्मेश्वर, देवो इंद्रोति पूजाया लोका लोके अग्रेश्वर, देवो इंद्रोति पूजाया लोका लोके अग्रेश्वर, ओ स्वामी सीमंदल अरे हंता जिनेश्वर, ओ स्वामी सीमंदल वर्तमाने उपकारी अच्छर सच्चर देरा सर, वर्तमाने उपकारी अच्छर सच्चर देरा सर, भारत भूमि मन का जन्म में, भारत भूमि मन का जन्म में, दुर्लभ अरिहंती समजन, दुर्लभ अरिहंती समजन, छिल्ला समय जे परिणति छे, ते अनुसारी अजन्म जन्म, पुण्या जीविता भगवान मूर्ता अधुना तीर्थंकर, हाजर जय जय हो विजय राजो भारत ने घर घर, हाजर जय जय हो विजय ओ स्वामी सीमंदल अरे हंता जिनेश्वर, वर्तमाने उपकारी अच्छर सच्चर देरा सर, महावीर सुदीना सौ तीर्थं करवन मोदित, सौ तीर्थं करवन मोदित, मस्त पायारुणानु मंडल, मस्त पायारुणानु मंडल, सीमंदर संग विदेशित, सीमंदर संग विदेशित, जाने जाया जिनेश्वर झुमका बाजे अपारो, जाने जाया जिनेश्वर झुमका बाजे अपारो, नक्की पामे प्रत्यक्ष केवल स्वामी सीमंदल, नक्की पामे प्रत्यक्ष केवल स्वामी सीमंदल, ओ स्वामी सीमंदल अरे हंता जिनेश्वर, वर्तमान
माने पुकारे अच्छर सच्चर देरा सर माने पुकारे सन्मुख मूर्ति हैया तारक सन्मुख मूर्ति हैया तारक लौकिक दिया लौकी लौकिक दिया लौकी टिक चैतन्येश्वर टिक चैतन्येश्वर भुला करियो मूर्ति भुला करियो मूर्ति चंद्रयन चित्तेश्वर पंचांगुले पुजेश्वर चंद्रयन चित्तेश्वर अंतर्चक्षुभेदगे भारत भूमे बद्रेश्वर स्वामी श्री मंडल अरे हंता जिनेश्वर स्वामी श्री मंडल वर्तमाने पुकारी अच्छर सच्चर देरा सर वर्तमाने पुकारी अच्छर सच्चर देरा सर सोना रूपा मणि पुष्पांगे सोना रूपा मणि पुष्पांगे अम्मी वर्षाहिर तरुणांगे अम्मी वर्षाहिर तरुणांगे ज्ञानीरित सिद्ध बाबांगे ज्ञानीरित सिद्ध बाबांगे नित्य ले दे पद आंगे प्रेम उत्तर निवर आत्म व्यक्तेश्वर प्रेम उत्तर निवर आत्मा व्यक्तेश्वर जय जीवर विजय जय नजो यूनिवर्सल जय जीवर विजय जय स्वामी श्री मंदर अरे हंता जिनेश्वर स्वामी श्री मंदर वर्तमाने उपकारी अच्छर सच्चर देरा सर वर्तमाने उपकारी अच्छर सच्चर देरा सर तीर्थंकर दर्शन वीना तीर्थंकर दर्शन वीना तुलतानसी कदि केवड़ ज्ञान तुलतानसी कदि केवड़ ज्ञान दादा जी ना आना व्यक्ति ने मर से सी मंदर भगवान मर से सी मंदर भगवान जीवे पिया रामेश्वर गुरपित पूजा घंटारा जीवे पिया रामेश्वर गुरपित पूजा घंटारा सुतोवर्ते सुवंदर सच्चर समाधियानंद सुतोवर्ते सुवंदर सच्चर समाधियानंद ओ स्वामी श्री पंडर अरे हंता जिनेश्वर स्वामी श्री पंडर अरे हंता जिनेश्वर स्वामी श्री पंडर अरे हंता जिनेश्वर
वर्तमान उपकारी अक्षर सच्चर देरा सब वर्तमान उपकारी अक्षर सच्चर देरा सब ओ स्वामी जी मंदल हरि हंता जी ने सर ओ स्वामी जी मंदल हरि हंता जी ने सर वर्तमाने उपकारी अक्षर सच्चर देरा वर्तमाने उपकारी अक्षर सच्चर देरा वर्तमाने उपकारी अचर सचर देरासन वर्तमाने उपकारी अचर सचर देरासन जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद क्यारे पण कसे पण जो ऋणानुबंध संधातू होय तो कोक फेरो याद करवाती नहीं थतु है कोक फेरो याद करवाती थाई के क्यारे ना था ये तो अविरत क्यारे भूलाता नहीं एवं थाई क्यारे ऋणानुबंध स्थापाई छे कनेक्टिविटी थाई छे अने आपणुं काम थाई व्यवहारना लग्न में पण एवुं ज होय छे કોક ફેરો મળે છે એક વખત મળ્યા ને પછી બીજી વખત ક્યારે મળશે ને એની ગોઠવણીમાં હોય અને ચિત્તમાંથી તો એ જતા જ નથી ક્યારે કામ કરવાનું થાય છે તો કામ કરવું પડે જ માટે ચિત્ત ત્યાં જાય છે બાકી જેવું નવરું પડે ને તેવું પાછું ત્યાં કનેક્ટ થઈ જાય આજે મારા ખાલી જેટલા લોકોએ લગ્ન કર્યું છે એમને તો આ અનુભવ હશે જ જૂના લોકોને નહીં હોય કારણ કે બધા પ્રત્યાઘાત પડ્યા ને 5-25-40-50 વર્ષના ઠીક કે તો હવે યાદ જ નહીં આવે તો બહુ સારું એમ કરી પણ વ્યવહારમાં પણ એ જરૂરી છે વ્યવહાર નહીં તો પાછલી ઉંમરમાં જ્યારે છોકરાઓ દીકરીઓ દીકરાઓ બધા જતા રહ્યા એમના ઘરે સેટ થઈ ગયા હોય ત્યારે અહીંયા આ લોકો બાજ્યા કરે એકબીજાના ગુણગાન ગાય કીર્તન કરે કરે કે નહીં બોલો હવે આપણે કહીએ કે ક્યાં ગયો બધો વાલ ક્યાં ગયો પ્રેમ આ જ અમારો પ્રેમ છે કે તમને જોતા નથી આવડતું કારણ કે તમે લગ્ન નથી કર્યા એટલે તમને ના સમજણ પડે આ બધું હા આ તો એ રીતે રિયલમાં પણ આવું છે રિયલ ખરું પણ એ રિલેટિવ સાથેનું રિયલ છે એટલે પરમપદને પામેલું એવું એ રિયલ છે પરમપદ એટલે સંપૂર્ણ પ્યોરિટી કમ્પ્લીટનેસ કે જેના આધારે યાદ કરવાથી જ એમને પૂગી જાય આપણે ખાલી વિચાર કરીએ ને કે કવિરાજા કેવી રીતે લખ્યું હશે દાદા ભગવાન વિના કઈ જ ગમે નહીં કીર્તન ભગવાન
विधि विना कैर्य जचे नहीं। विचार करो, दादा भगवान बिना कहीं गमे नहीं। कीर्तन भक्ति विधि विना कहीं गमे नहीं, बोलो। એટલે કીર્તન કોનું ગાય? તો કહી કે દાદાનું। દાદા અહીંયા સિમંદર સ્વામી પ્રભુના રિપ્રેઝેન્ટેટિવ છે, ખરા કે નહીં? આપણે છે ને ડાયરેક્ટ તાર જોડવાનો સિમંદર સ્વામી ભગવાન જોડે, પોતાની કોઈ કેપેસિટી નથી કે તાર જોડી શકે। એટલે દાદાએ કેટલી સમજણથી આ વસ્તુ આપણે આપી છે કે પ્રત્યક્ષ દાદા ભગવાનની સાક્ષી છે, અને એવા અનુસંધાની પદ કવિરાત્રીની કુદરતી રચાઈ ગયા છે, અને આપણે જેમ જેમ ગાતા જઈએ છીએ અંદર આપણને ઉલ્લાસ થાય છે, થાય છે, થાય છે ને? આ બસ થયા વગર છૂટકો જ નથી, કારણ કે લખનારનું દિલ એવું હતું, નહીં હોય ને તો ધીમે ધીમે એવું થઈ જાય। જેમ આપણે શું કહીએ, જેવો ચિંત્યો એવો આત્મા થઈ જાય। એટલે કવિરાજશ્રીએ આ પદો લખી લખીને આપણી પાસે ચિંતવના કરાવી કરાવે છે કે આ ગાતા રહેજો, તમે ગાનારા નથી, તમારું કામ થઈ ગયેલું છે, પણ જેનું કામ પૂરું કરવાનું છે ને એને ગાવું પડશે। જેનું કામ પૂરું કરવાનું છે, જેનું કામ, જેણે કામ પૂરું કરવાનું નથી ને, જેનું કામ પૂરું કરવાનું છે ને એણે ગાવું પડશે। એટલે આપણે પંપાડી વળીને તપ્પણ મારીને દંડો મારીને પણ એને એની પાસે ગવડાવીએ, ચિંતવન કરાવીએ। આ પદો ખાલી ગાતા નથી, આપણે જબરજસ્ત ચિંતન થાય, ચિંતન થવું એટલે એકરૂપ થઈ જવું। હવે એકરૂપ થાય નહીં, પાંચેય ઇન્દ્રિયો એમાં જતી રહ્યા છીએ એમ કે ને એકરૂપતામાં, અને એનો આપણને જબરજસ્ત લાભ મળે છે। એક તો દાદાના દિલમાં એવું હતું, દાદાના આશયમાં એવું હતું કે કલ્યાણ સિમંદર સ્વામી ભગવાન વગર નથી, પૂર્ણતા એમના વગર નથી। એટલે એમણે આપણને અહીંયા શુભ શરૂઆત કરી આપી। હવે એ શુભ શરૂઆત બીજા કોઈથી થાય એમ નથી, એટલે કોઈ ગમે તેટલી બૂમા બૂમ કરે ને કંઈ પણ કરે થઈ શકે એમ નથી। એ દાદાનો ફેક્ટર, દાદાનું શું કહેવાય, એ યશ નામનો ઉપયોગ નહીં થાય ને, કોઈની કેપેસિટી જ નથી। બે વાત કરતા આવડી ગઈ એટલે શું મોટું યશ નામ થઈ ગયું? પાંચ જણાએ ફોન કર્યો એટલે કે યશ નામ થઈ ગયું? દિલમાં જગા કેવી રીતે કરી શકશો? આજે દાદા ભગવાન નથી તોય લોકોને દિલમાં જગા કરેલી છે, બોલો કેવી રીતે પોસિબલ છે? પણ એ એવી રીતે જીવી ગયા અને એનો લાભ મહાત્માઓને જણીને જતા રહ્યા। મહાત્માને જણ્યા એમને, જાણ્યા નહીં, જણ્યા જણ્યા। ગુજરાતી મને આવડે છે થોડુંક, મને નહીં આવડતું, આ તો સમજી સમજી સમજીને મૂકું છું। એમને જણેલા છે એટલા માટે કીધું કે મહાત્મા એ દાદાના શું કીધું, દીકરાઓ છે, છોકરાઓ છે, બાળકો છે, હા, એટલે હું નહીં હોઉં ત્યારે અમને જોજો એમ કરીને। એટલે કંઈ એમને કહેવાનું નહીં, વઢવાનું નહીં, એવું નહીં। આ બધી મમ્મીઓ છોકરાઓને વઢતા નથી, અરે મારે ત્યારે તો એવું લાગે કે હમણાં જ પતાવી દેવાના એમ કરીને, તો પાછા બાથરૂમમાં જઈને રડે, ખૂણામાં જઈને રડે, એવું દાદા આપણને વડીને રડતા હશે? રડવાનું એટલે શું? એ એવું હોતું નથી કે રડવું પડે,
ખોટી વાત, હાવ ખોટી વાત. એમનું રડવાનું બીજી રીતે હતું, વડીને પ્રતિક્રમણ કરતા હતા. કેમ? કે મારે મોક્ષે જવું, ભાઈ મારે વિતરાગ થવું છે. કારણ કે કોઈ ત્રીજી વ્યક્તિ જોઈ તો કે કા કઈ જતના વિતરાગ, કે મારે વિતરાગતામાં પાસ થવાનો અને કલ્યાણની ભાવનાએ પૂરી કરવાની. એટલે આ તો આપણે કહીએ કરવાની ને કરવાની ને બધી વાત, પણ કલ્યાણની ભાવનાથી એમને વડવાનું થતું હતું, ઠપકો આપવાનું થતું હતું. કેટલા લોકોને તો થપ્પડે મારી છે જબરજસ્ત, અને બૂટો બૂટ તો એવા માર્યા છે ને. એક વખત દંડો હાથમાં હતો ને, દિગનભાઈ કીધેલું, લાકડી હાથમાં હતી અને એ જે આપી હતી એમ કે, અને સિદ્ધિ એમ કે કરોડ રજા પર જ પડી. આમ એક વખત આ થઈ ગયું એમ કે, પણ એ જોવાનું દાદા કેમના રોગ કાઢે તે. એ મધર પણ એવી રીતે જ રોગ કાઢે, તો મધર એમના મા બાપ પૂરતું કઈ પૂછ્યું તું? મા બાપ પૂરતા જ હોય છે, દીકરાઓ પૂરતા જ હોય છે, દીકરીઓ એટલે સંતાન પૂરતા જ હોય. અને દાદા મન નજીક કેમ આવ્યો? નજીક આવ્યો ને એટલે આ કમ્પલસરી છે, નહીં તો દૂર રહેવાનું, અહીંયા અહીંયા આવવાનું નહીં. બે વાત, નજીક આવે ને એમની વાતમાં ડખો નહીં કરવાનો, માથાકૂટ નહીં કરવાનો. કારણ કે દાદા પાસે આપણને સંપૂર્ણ નિર્જરા જોવા મળે, જે ક્યાંય કશે હોય નહીં. એ ત્યાં દ્વાપરમાં જ્યાં તીર્થંકર પરમાત્મા હોય ત્યાં હોય, અહીંયા ના હોય. આવા સમયમાં અહીંયા આપણને નિર્જરા જોવા મળી. પેલા કહેતો પણ અમને જોવા નહીં મળી. અરે પણ વાત તો સમજી જાઓ, એ દાદા માટે એક અનન્ય ભાવ થયો ને, એ જ મોટી વાત છે. કારણ કે અન્ય એટલા બધા થઈ જાય છે ને કે અનન્ય પણ રહેતું નથી, એટલા બધા થઈ જાય. ભાવ તો બધા પર આવે, પણ સમર્પણ એક જગ્યા છે. ભાવ તો આવવો જોઈએ, મહાત્મા માત્ર પ્રત્યે ભાવ આવવો જોઈએ. કારણ કે મહાત્મા છે, દાદાના બચ્ચા છે, નાથ પુત્ર છે. એક મહાવીર ભગવાન માટે નાથ પુત્ર કરીને કહેવાતું હતું, બોલો. અને એ આપણા નાથ પિતા છે. હવે આપણે આટલી જ વાત સમજવાની, બીજું બધું બધું ઘણું બધું સાંભળવા મળશે, જાણવા મળશે, પણ આપણે વાત સિદ્ધાંતે પકડીને અંદરથી રહ્યા તો કશે પણ આડાઅવળા નહીં જાઓ. આડાઅવળા જવામાં નુકસાન આપણું જ છે. આખા અર્ધકાળ ચક્ર સુધી આ દાદા ભગવાનનું જ કેન્દ્ર છે અને રહેશે. પછી કોઈને ગમે કે ના ગમે તે આપણો પ્રોબ્લેમ નથી, કે તે દાદાનો એ પ્રોબ્લેમ નથી. અને દાદા ગમે એવા છે, ના ગમે એવા એ નથી, છતાં બધાને ગમવા જરૂરી નથી. કારણ કે એમણે જ કીધું છે, બધાને ગમવા જરૂરી નથી. પણ આપણે આ વાત સમજીને, મુદ્દો તો એ છે કે કવિરાજશ્રીએ આપણને જે રસ્તો બતાડ્યો છે ને, દાદા ભગવાને કોઈ કીધેલું કે આ તો બધો જશે ને બધા સત્સંગ કરવા, આગળ કવિરાજ ઝંડો લઈને ઉભા હશે કે સાંભળ્યું છે? બોલો, હવે કવિરાજ આગળ કેવી રીતે હશે? એ ફિઝિકલી છે કઈ ના, પણ એમના પદો છે, એમના પદો એ પોતે જ છે, નથી પોતે જબરજસ્ત. એટલે એમના જેવી અનન્યતા બહુ શું કહેવાય, અદ્વિતીય છે. કેવા કેવા પદો રચાયા છે, આગળ જઈએ. આજે એમને માણવાના છે આપણે, અને એમને માણીશું સાથે સાથે દાદા અને સિમંદર સ્વામી, બીજું કોઈ ચોથું વચ્ચે નહીં લાવતા. આવી જશે સહેલાઈથી, પણ એ બધા ઉપકારી છે. આપણે મહાત્માને ના કીધું,
ज्ञानी वंशावली ने सोधी तेने भजवू पूर्ण स्वरूप मां। बोलो कोई ने खिस्सा में निकाली इन्हें किसू हतुं नहीं जेतु तो एमनु हृदय हतुं ने हृदय दादा ने समर्पित थयेल जय सच्चिदानंद। अनहद भवोति कोट्यों मेथ्यात्व गाढ़ो बहु बहु तो ये नमात कोट्यों दोड़ाने गांगड़ो काऊं अनहद भवोति कोट्यों मिथ्या तगाड़ बहु बहु नश्वर चीजो नि चोटो सांसारी की दकल सो नश्वर चीजो नि चोटो सांसारी की दखल सो व्यापार अंत खोटो बंतो निचर उतर बहु संसार तरो दुष्कर पर क्षेत्र मापनारा संसार तरो दुष्कर पर क्षेत्र मापनारा प्राकृत मोह पुष्कर मुंडाई क्या मुछाड़ा पुष्कर मुंडाई अनहद भवोति कोट्यों मिथ्या तगाड़ बहु बहु स्वरूप निज बुलायो ते तीज चैन चाला स्वरूप निज बुलायो ते तीज चैन चाला ज्ञानी मिले त्या सहजे अज्ञान ना उचाला ज्ञान
ज्ञानी मिले त्या सहजे अज्ञान ना उचाला। शिवाय मूर्ति सजीवन नति रोग उपचारा। शिवाय मूर्ति सजीवन नति रोग उपचारा। शिवाय जर स्वच्छन का कान खोल नारा। शिवाय जर स्वच्छन का कान खोल नारा। सजीवन मूरत नि भजना बिना बदाज बंधन। सजीवन मूरत नि भजना बिना बदाज बंधन। निश्चय ज्ञान मिलन अखंड मुक्ति कंगन। निश्चय ज्ञान मिलन अखंड मुक्ति कंगन। परमात्म ज्ञानी आज्ञा सत्पाम वानुबंधन। अद्भुत ने अनुपम निर्वेद प्रेम स्पंदन। अद्भुत ने अनुपम निर्वेद प्रेम स्पंदन। देश नुलिया स्वामी आत्मरंजन। देश नुलिया स्वामी आत्मरंजन। बालकों ने गाले पड़ा जगंजन। बूढ़ा बालकों ने गाले पड़ा जगंजन। गुप्त हास हेतु गंभीर गुप्त भेदी। गुप्त
जे मुक्त हास्य हेतु गंभीर गुप्त भेदी सौभेद पारकारी असंग लग्न वेदी सौभेद पारकारी असंग लग्न वेदी निर्भीक स्वावलंबी शाश्वत सुखा उजाला निर्भीक स्वावलंबी शाश्वत सुखा उजाला बेटी गुरु त्वाकर्षण मौलिक मोहिदारा बेटी गुरु त्वाकर्षण मौलिक मोहिदारा आहिंद देव भौमे अवकाशी रूप उतारा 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 जे हस्त मोक्ष मिलता नजदीक जो किनारा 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 शुवाया जानवानो दुनिया मचे रयो सो शुवाया जानवानो जुवाया जानवानो दुनिया मचे रयो शो जुवाया जानवानो दुनिया मचे रयो शो सब मोक्ष गामियों ने देवी कृपा फुले को सब मोक्ष गामियों ने देवी कृपा फुले को सब मोक्ष गामियों ने देवी कृपा फुले को अखंड ध्यान स्वपत स्वभाव मोक्ष न्यारा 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 समयोनुसार तत्पत अखंड लग्नियारा समयोनुसार तत्पद अखंड लग्नियारा समयोनुसार तत्पद अखंड लग्नियारा समयोनुसार तत्पद अखंड लग्नियारा श्रुता भजे न लोको पीछे जयंती नारा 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 देश नी गरीबी ज्ञानी हटाव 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 नारा अनुभव भवोति कोट्यों प्रीत्या त्वगाढ़ बहु बहु अनुभव भवोति
अनन्य चरण विश्वे आमोक्ष दामी मुर्गा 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 साधी अनंत पारा आई मोक्ष मार भरता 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 एक हजार अभिनव निस्वार्थ उपकारा एक हजार अभिनव निस्वार्थ उपकारा एक हजार निस्वार्थ उपकारा निज भाव पूर्ण स्वपर अपरोक्ष मोक्ष धारा निज भाव पूर्ण स्वपर अपरोक्ष मोक्ष धारा निज भाव पूर्ण स्वपर अरोक्ष मोक्ष धारा निज भाव पूर्ण स्वपर अपरोक्ष ज्ञान धारा मनगद भगवती कोट्यो विद्या प्रगाढ़ भवभव मनगद भगवती कोट्यो विद्या प्रगाढ़ भवभव दादा जमूड़ सतिया त्रिकाली ज्ञान धारा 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 तेजोदीप्ति प्रकाश ब्रह्मांड चौद सारा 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 कशु कहू जाए एम नहीं छता कया वगर चाले एम पण नथी जोवा या जाणवानु दुनिया में छे रह्यू शू बोलो प्रज्ञा शक्ति क्यारे खुले नहीं अने ए प्रज्ञा शक्ति नो ज्योति प्रकाश एवो छे के आपड़ा अंगूठा थी माथा सुधी नु आ जे 14 लोक नु ब्रह्मांड छे ते आखू प्रकाशे छे प्रज्ञा शक्ति आपड़ा अंगूठा थी माथा सुधी नु ए तो स्थूल ना थयु मनना माटे एम कीधु छे मन ने आंबू एटले मन ने पार करवू एने शू कीधु खबर छे खाली सात समुंदर पार जवा जेवू छे केटला सात समुंदर तो बहु मोटू नथी पण दादा ए कृपा करीने जे प्रज्ञा शक्ति खुल्ली करी आपी छे एनाथी सात समुंदरनो फासलो एक कदमनो थई गयो થઈ ગયો કે નહીં નહીં લાગતો હોય તો તપાસ કરવાની જરૂરત છે પણ એ એક કદમ ચાલવા માટે દાદાએ શક્તિ સમજણ બધી આપી છે એનું એક જ કાઉન્ટર વેટ છે આપણું અનન્યપણું અનન્ય આપણે કેટલા છે ને એ જોઈ લેવાનું અનન્ય એટલે સંપૂર્ણ સમર્પણ ભાવ સંપૂર્ણ સમર્પણ ભાવનો મતલબ એ કે ક્યારે દાદાની વાત પર શંકા આવે નહીં દુનિયા આખી શંકાશીલ થાય
બે વસ્તુ માટે ચેતવા કીધું, એક તો પોતાનો શંકાશીલ સ્વભાવ અને બીજું સાતાશીલ્યો સ્વભાવ. સાતાશીલ્યા હોય છે, સાતાશીલ્ય એટલે ખબર, કમ્ફર્ટ ઝોનમાંથી નીકળવાનું નહીં. એટલે પેલું માંડુક્ય ઉપનિષદ કરીને કહેતું, એ ભરતાનંદજીના મામા સામે રહેતા હતા ને, એ લોકો એક વખત અધ્યયનમાં લીધું હતું ને, હું ગયો હતો ત્યાં, બહુ નાનો હતો, પણ એ માંડુક્ય ઉપનિષદ એટલે એમ કે કૂવામાં રહેતો મેંડુક છે ને, કે એને જ એને દુનિયા સમજે છે, પણ એની બહાર નીકળે ત્યારે ખબર પડે કે દુનિયા કેટલી વિશાળ છે. એવું દાદાએ આપણને આ શરીરમાંથી બહાર કાઢી આપ્યા અને ખબર પડે કે આ શરીરે જ આખું સૌ લોકનો આખો અંદર મસાલો પડેલો છે અને ક્યાં ક્યાં કેવી રીતે આપણે અટકેલા છે એ બધું આ પ્રજ્ઞાશક્તિ દેખાડી દે છે. આજનો આપણો મુખ્ય પુરુષાર્થ જોવાનો છે, એટલે કે સમજવાનો છે. બહારની દુનિયા નહીં, આ અંગૂઠાથી માથા સુધીની દુનિયાને સમજવાની છે, ઓળખવાની છે કે એ અંગૂઠાથી માથા સુધીમાં મારું કોઈ વસ્તુ મારી નથી. એક પણ વસ્તુ આપણને પોતાની લાગે છે, લાગે છે, આજે તો બરાબર લાગે છે, એટલે તો એની અસર થાય. કોઈ મને કહી ગયું, કોઈની સામે આમ સતત જોઈએ ને તો એને શંકા પડવા લાગે કે મારો કોઈ પ્રોબ્લેમ છે, કેમ વારે વારે મારી સામે જુએ છે એમ કરી. આ વાત કવિરાજે કીધા, દાદા ભગવાને કીધેલું, કવિરાજના પદો ખાલી વાંચી દેજો બસ અને ગાતા રહેજો. સાંભળવાનું તો સારું છે, પણ સાંભળતા સાંભળતા ગાજો, કે એમાં અજબ ગજબની દાદાની વાત એવી રીતે અંદર કુદરતી રીતે મુકાઈ ગઈ છે. દાદા કહે છે એના જવાબ તો કેટલા મારી પાસે પણ નથી એમ કરી. આ દાદાના શબ્દો છે. શા માટે? તો કે આ એમનો અનુસાર બોલે છે. અનુસાર એટલે આગળની જે ભૂમિકામાંથી એ જે બધે શું કહેવાય સાધના કરતા આવ્યા છે ને, એનું આ પરિણામ ને દાદાના નિમિત્તે ખુલ્લું થયું કે કંઈક કંઈક ગુજરાતી શબ્દ આપણે ગૂગલમાં જોવા પડે કે કવિરાજે આનો મતલબ શું લખ્યું. બોલો, આવા છે. પણ કવિરાજે આપણને દાદાને કેન્દ્રમાં કેવી રીતે મૂકવા અને ત્યાંથી આપણે બિલકુલ કેવી રીતે હટવું નહીં, એ ત્યાં પાછળની એમની ખૂણાની રૂમ હતી ને, ત્યાં બેઠા બેઠા આ બધું ચિતરેલું છે. બરાબર, બહાર લખતા હતા કે ધ્યાન લખતા હતા? હા, અંદર જ. બોલો, એમની સાધના રૂમ હતી. કેટલા વર્ષની સાધના કહીએ, કેટલા લોકો એને દાદી કહે છે. દાદી રાખજો, દાદી તરીકે રાખજો. આ તો ગયા પછી બધું જતું રહે, આગું પાછું થઈ જાય, પણ આ તો એક વાત છે સામાન્યપણે. અહીંયા જે કીધું ને એક વસ્તુ બહુ સરસ આવી, જીવતા ભજે ન લોકો પીછે જયંતી નારા, પીછે પુણ્યતિથિ ન્યારા. બીજું શું, જયંતિ ને પુણ્યતિથિ એ વસ્તુ જુદી છે, બરાબર છે, પણ જીવતા ભજે એટલે ત્યાં સિમંદર સ્વામી ભગવાનને આપણે જીવતા ભજવાના માટે જવાના. એ દાદાએ જતા જતા પણ ધક્કો મારી આપ્યો આપણને કે આપણે ત્યાં જઈશું, કારણ કે એમનું આયુષ્ય બહુ લાંબુ છે અને જ્યારે ત્યારે જીવતાથી જ કામ થાય છે. આ સિદ્ધાંત આપણે સમજવાનો છે. ગયેલાનો આધાર રાખીને જે એમના વંશજ રૂપે છે આપણી વચ્ચે, એમના પ્રત્યે સહેજ પણ આડોઅડો ભાવ ના થાય એની જાગૃતિ રાખવાની. થશે ખરો ભાવ, આડોઅડો ભાવ થશે ખરો, કારણ કે આપણે આ આડી આંખોથી જોતા ટેવાયેલા છે, આ સીધી આંખથી જોતા ટેવાયેલા નથી. અને આડી આંખ કહેવાય ને, આ બે આડી આંખ છે અને આ સીધી આંખ છે. બોલો,
એટલે શિવજીની ત્રીજી આંખ થી આપણને દાદા જોતા શીખવાડ્યું છે. એ સિવાય આ બીજી આંખથી જોવા જેવું નથી. એ આંખથી તો આમ જ જોવાનું, પોતાના નાક તરફ, ખબર છે? જોઈ જુઓ, જો નાક, નાક પર જુઓ, નાક પર જુઓ, તમારા નાક પર. અરે જુઓ ને, મારી સામે શું જુઓ છો? શિવજી પોતાના નાક ઉપર ધ્યાન કરે છે, ખબર છે? આમ કરી, એટલે આમ સામેથી જે જુએ ને તો લાગે આંખ બંધ છે એમની, પણ નજીક જાય ને તો ખબર પડે કે નીચે જુએ. નીચે નહીં જોતા, એ પોતાના નાક તરફ જુએ, એમની દ્રષ્ટિ બતાડે. એ દ્રષ્ટિ શું છે? તો કે આ સંજોગોમાં ભોગવટો આવે છે ને, એ સતત એ ડિસ્ચાર્જ અહંકારના ભોગવટાને પોતે જોયા કરતા હતા અને જોઈ જોઈને જુદા રહેતા હતા. એને એ માનતા હતા, નિહાળતા હતા. આપણે આપણે નિહાળવાનો પુરુષાર્થ છે. ત્યારે દાદા એમ કહેતા હતા, નિહાળી રહ્યા તે પરમાત્મા, અને નિહાળવાના પુરુષાર્થમાં છે તે મહાત્મા. જય સચ્ચિદાનંદ. ઓ વેરી ગુડ. પહેલી વખત ગાયો ને અહીંયા આપણે સત્સંગમાં? ભરતભાઈ પહેલી વખત ગાયો હતી, ફેન્ટાસ્ટિક, બહુ સરસ, મજા આવી ગઈ. આવી મજા બધાને? હા બી નથી કહી શકતા, બોલો. તમે અહીંયા નાસ્તો નહીં કરાવો ને એટલે સમજણમાં આવે પછી વધારે મજા આવે. એ તો વાત છે, વાત છે ને, જરા આમ જતું રહે માથા ઉપર, પછી એક વાર, બે વાર, ત્રણ વાર ઘૂંટાય અંદર ને પછી એનો ભાવ આપણને આપણને મેળે સમજાય બધા. તમારે વચ્ચે પ્રશ્નો ઉભો થાય તો પૂછજો. નાની પુરુષને ઓળખવા, એમને સમજવા ઈસુ કેવા માંગે છે? અતિ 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 કઠિન છે. મનુષ્ય બુદ્ધિ જે છે હંમેશા સંસારનું સમજે, આત્માનું કશું સમજે નહીં. આત્માની કોઈ વાત કરે તો એના પર સંશય જ ઊભો થાય, એની વાત ચોંટે નહીં. પણ આ દાદા ભગવાનની કેવી કૃપા કરુણા કે એમણે જે જ્ઞાન આપણને આપ્યું, આપણને એમને પચી ગયું. જય સચ્ચિદાનંદ. અહમને વેદ વિનાશી હૃદય સંજીવી અંગૂઠે જામને અભયંજન કૃપા દ્રષ્ટે હૃદયવાણી પરમ અવગાઢ સંગીત ચરમ દે હૃદયવાણી પરમ અવગાઢ સંગીત ચરમ દે હૃદયવાણી
परम अवगाड़ संकीत चरम देह हृदय वाणी परम अवगाड़ संकीत जगत इतिहास माये नति तरण तारण प्रगट दीप जगत इतिहास माये नति तरण तारण प्रगट दीप हमें तो आपना पागल चेपाद्यो चित्त वीण मोटे हमें तो आपना पागल चित्त वीण मोटे अजब जादू चमत्कारी उपत पर कर सतत्व गुंथे अजब जादू चमत्कारी हमने वेद विनाशी हृदय संजीवी अंगूठे हमने वेद विनाशी हृदय संजीवी अंगूठे अनंत अवतार पाकी ने पचाया छे महानानक अनंत अवतार पाकी ने पचाया छे महानानक अनंत अवतार पाकी ने पचाया छे महानानक अनंत अवतार पाकी ने पचाया छे महाज्ञानार जगत कल्याणी करुणाए प्रगट खोल्या छे मूल रुदिया जगत कल्याणी करुणाए प्रगट खोल्या छे मूल रुदिया परालम जगत भाषा परोक्ष प्रकृति पूजे परालंबी जगत भाषा परोक्ष प्रकृति पूजे पुरुष ने पूजवाती मोक्ष शुद्धात्मा चुमही सूजे पुरुष ने पूजवाती मोक्ष आत्मा चुमही सूजे हमने वेद विनाशी हृदय संजीवी अंगूठे हमने वेद विनाशी हृदय संजीवी अंगूठे जगत चे प्रकृति नोके मही चे आत्मा निर्भय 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 प्रगट पुरुष पास अडल पूजा से मोक्ष गामी वेल स्वरूपी ध्यान में पलक छता व्यवहार तीर निश्चय स्वरूपी ज्ञान में पलक व्यवहार स्थिर निश्चय स्वरूपी ज्ञान में पलक छता व्यवहार
आर स्थिर निश्चय स्वरूपी ज्ञान ने त्रिफल व्यवहार स्थिर निश्चय सजीवन मूर्ति निज भजन छते देह च मोक्षालय सजीवन मूर्ति निज भजन हे मोक्षालय खजाना खोले अविनाशी अभय अंजन कृपा दृष्टि खजाना खोले अविनाशी अभय अंजन कृपा दृष्टि कलम जारू कति तत्क्षण दादा कवि फूटे कलम जारू कति तत्क्षण उबा दादा कवि फूटे कलम जारू कति तत्क्षण उबा दादा कवि फूटे कलम जारू कति तत्क्षण दादा कवि पूरे हमारा ज्ञानी महात्माओ जगत ना एकड़ा न घूटे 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 सुरी ने फांसी नाम दो फकत एक सोय गाथी सरे सुरी ने फांसी नाम दो फकत एक सोय गाथी सरे सुरी ने फांसी नाम दो फकत एक सोय गाथी सरे सुरी ने फांसी नाम दो फकत एक सोय गाथी सरे अखट पट गाल में लिया स्वयं जानी चहे सो करे अखट पट गाल में लिया स्वयं जानी करे सो करे अहमने वेद विनाशी हृदय संजीवी अंगूठे अहमने वेद विनाशी अंगूठे अनंत रौद्र ज्ञान तुटे अनंत आत ध्यान छूटे अनंत रौद्र ज्ञान छूटे अनंत आत ध्यान छूटे अनंत रौद्र ज्ञान छूटे अनंत आत ध्यान छूटे अनंत रौद्र ज्ञान छूटे अनंत आत ज्ञान छूटे प्रभो सन्मुख मूर्तामूर्त अहो जागृति देह सुते प्रभो सन्मुख मूर्तामूर्त अहो जागृति देह सुते अहमने वेद विनाशी हृदय संजीवी अंगूठे वेद विनाशी हृदय संजीवी अंगूठे खजाना खोले अविनाशी अभय अंजन कृपा दृष्टि खजाना खोले अविनाशी अभय अंजन कृपा दृष्टि
जानू कति तत्क्षण उभा दादा कवि पूटे कलम जानू कति तत्क्षण उभा दादा कवि पूटे कलम जानू कति तत्क्षण उभा दादा कवि पूटे कलम जानू कति तत्क्षण उभा दादा कवि पूटे हमारा ज्ञानी महात्मा हो जगत ना एकड़ा न घुटे हमारा ज्ञानी महात्मा हो जगत ना एकड़ा न घुटे हमारा ज्ञानी महात्मा हो जगत ना एकड़ा न घुटे हमारा ज्ञानी महात्मा हो जगत ना एकड़ा न घुटे हमने वेद विनाशी हृदय संजीवे अंगों के हमने वेद विनाशी हृदय संजीवे अंगों के खजाना भूले अविनाशी अभय अंजन कृपा दृष्टि भोले अविनाशी अंजन कृपा दृष्टि खजाना भोले अविनाशी अभय अंजन कृपा दृष्टि खजाना भूले अविनाशी अभयंजन कृपा दृष्टि खजाना भूले अविनाशी अभयंजन कृपा दृष्टि जय सच्चिदानंद महात्मा मात्र दादाना एजेंट छे आजे अने कोई पण एजेंसी होय ने एजेंसी शुं काम ले छे कमीशन लेवा माटे શાના માટે કમિશન લેવાનું કમિશન શેના માટે લેવાનું હે ના પણ શું કામ લેવાનું કમિશન તમે એજન્સી શું કામ લીધી પર્પઝ વ્યવહાર હા વ્યવહાર ચલાવવા માટે ને બરાબર છે વાત સાચી છે બોલો એટલે એજન્સી લેવાનું કારણ કે પર્પઝ શું છે કે આપણું ગાડું ચાલે એ તો બહુ મોટી કંપની છે દાદા ભગવાનની કલ્યાણની એજન્સી બહુ મોટી છે અને આપણે એમાં એજન્સી જેમ દાદા ભગવાન શ્રીમંતર સ્વામી ભગવાનની એજન્સી હતી અને એમની એજન્સી ખબર છે કેટલા ટકે કામ કરતી હતી કેટલા ટકા લેતા હતા જાણો છો ખિસ્સામાંથી નહીં બોલતા કોણ બોલ્યું હા કઈ પણ ફેકમ ફેકી નહીં કરવા નથી ખબર કઈ દેવાનું એના કરતા કારણ કે તમે જો 0.00 કહો તો એમાં શું આવે બોલો મેં વો પૂછતા નહીં હું મેં પૂછા ઉસકા જવાબ દો ઉનકી જો કમિશન બોલે ને આપ 0.00 તો વો ઉસમે ક્યા આતા હૈ ફિર उसमें आता कमीशन बोले ना आप 0.00 जो भी है उसमें क्या आता है उसके फॉलोअर्स इतने आने तो कुछ तो बनेगा मैं फिर से कहता हूँ फेकम फेकी मत करो नहीं बताए तो हाथ ऊंचा कर दो हाँ वो अच्छा रहता है समझ में आ गई
हाँ, आपने हाथ ऊंचा किया हो, मैं समझ जाना चाहिए था। नहीं, अभी यहाँ व्यू पॉइंट की बात नहीं होती है, यहाँ समझ की बात होती है। व्यू पॉइंट बाहर होता है, नहीं तो व्यू पॉइंट का झगड़ा होता है। नहीं नहीं, बराबर है ना, मैं भी समझने के लिए ही आता हूँ इधर, समझा। अरे नहीं नहीं, वो तो आपको लगता है, आपको लगता है, लेकिन मैं तो समझने के लिए ही आता हूँ। मेरी समझ दिन भर दिन बढ़ती जाती है, वो मुझे बहुत बहुत आनंद होता है। चूंकि तू दादा भगवान शिवानंद स्वामी प्रभु ने कमीशन एजेंसी थी, અને દાદા કીધું કે કોઈ પણ કમિશન એજન્સી હોય ને તે ક્યારે ફ્રી હોતી જ નથી। શું કીધું? તો દાદાની એજન્સી કમિશન વાળી, દાદા જ કીધેલું છે, એની બહુ સરસ ક્લેરિટી આપેલી છે, એટલે આપણને ગૂંચવાડો ઊભો ના થાય। શું કીધું? કે આ કમિશન એજન્સી 3% કમિશનથી કામ કરે છે। કેટલા ટકા? 3% કમિશન। તેમાં એમ કહે કે તમે અમને બોલાવો ને બધું કરો ને, તો તમે ચા પાણી પીવડાવો કે નહીં, જમાડો કે નહીં, એ કહે તો જમાડવાનું જ હોય ને। કોઈ જગ્યાએ થઈ શકે નહીં, કારણ કે અનંત અવતાર ની આપણી જે માન્યતાઓ લઈને આવેલા છે, વિનાશી ની લઈને આવેલા છે। વિનાશી ની અંદર જ સુખ છે અને વિનાશી માં જ મજા છે, એ લઈને આવેલા છે। તો કે એના આધારે જીવે છે અને મરે છે, તો કે એનાથી મુક્ત ભેદ કોણ કહી આપે? તો કે જ્ઞાની પુરુષ, પણ જ્ઞાની પુરુષ ને ક્યાં? તો કે અંગૂઠે। દાદા કહેતા હતા કે અમારા અંગૂઠામાં એવું સોલ્વન્ટ છે કે આત્મા અનાત્માનો ભેદ કરી આપે, એટલે કે ખજાના ખોલે અવિનાશી, અભય અંજન કૃપા દ્રષ્ટે, એટલે કે ખજાના ખોલે અવિનાશી, એટલે કે આપણી અંદર રહેલો જે ખજાનો છે અવિનાશી, એ ખોલી આપે। અભય પાછું કેવું? કે ભય રહી અભય, અંજન કૃપા દ્રષ્ટે, એટલે કે અંજન કોની થાય? અંજન છે કે મૂર્તિમાં જયારે પ્રતિષ્ઠા થાય ને ત્યારે અંજન સલાકા કરે, અંજન કૃપા દ્રષ્ટે, કે એમની દ્રષ્ટિ પડે અને આપણે અંજન સલાકા થઈ જઈએ, આપણને અવિનાશી પ્રાપ્ત કરાવે છે, એની ઓળખાણ કરાવે છે, એનો અનુભવ કરાવે છે, અભય બનાવે છે અને અંજન કૃપા, એટલે મન વચન કાયા અભય દાન આપે, ની અંદર અમૂળ પ્રગટ કરી આપે છે। એટલે દાદા કહેતા હતા કે આપણે મંદિરમાં જઈએ ને અને મંદિરમાં દર્શન કરીએ ને, તો કે મૂર્તિ ની અંદર સે ના દર્શન કરવાના છે તે અમૂર્ત ના, તો કે આશીર્વાદ આપો, એટલે અહીંયા સીધે સીધું દાદા ભગવાન આપણને પ્રાપ્ત કરાવી દે છે। આગળ શું કહે છે? અનંત અવતાર બાકીને પચાવ્યા છે મહાજ્ઞાન, જગત કલ્યાણી કરુણાએ પ્રગટ બોલ્યા છે ગુણ હૃદયા, એટલે કે અનંત અવતાર માંગીને, એટલે કે કેટલાય અવતારો સાર કાઢતા કાઢતા પચાવતા પચાવતા આવ્યા છે, ત્યારે આ જ્ઞાન ખુલ્લો થયો છે મહાજ્ઞાન। શું કીધું? અને મહાજ્ઞાન ખુલ્લો થયો છે, એ પાછો કેવી રીતે? જગત કલ્યાણ કરવા, જગત કલ્યાણ ની જે ભાવના હતી
करुणाए करीने प्रकट खोलिया छे मूल हृदय जेके प्रकट खोलिया छे आ साथ लाइन जो पूर्ण लागो छे प्रकट खोलिया એટલે કે આપની અંદર પ્રકટ જે પુરુષ છે એમણે આપની અંદર હૃદય ખુલ્લું કર્યા છે એટલે શું તો કે હું શુદ્ધાત્મા છું આધારિત છે એટલે કે પરોક્ષ પ્રકૃતિ પૂજે એટલે પરોક્ષ એટલે તો કે જે પોતાનું છે નહીં એ પરોક્ષ છે એટલે કે પરોક્ષ છે પ્રકૃતિ પૂજે એટલે કે પ્રકૃતિને પૂછ જગત પરાવર્તી જગતની ભાષા કેવી છે તો કે અનંત જગતની પ્રકૃતિને પણ દિશા આવે છે ક્યારેય પુરુષને પૂજ્યા નથી અને ત્યાં પૂછપુછ કર્યું છે કે શું પડી છે ભિખારી પણ પડ્યું છે પુરુષને પૂજો તો મોક્ષ મળે એટલે પુરુષ અહીંયા કોને કીધા આત્માને કીધું આત્માને પૂજો તો મોક્ષ મળે આગળ છે સોળી ને ફાંસી ના બંધો ફક્ત એક સોય ગાલથી સરે આ ખટપટ ગાલ મેલ્યા સ્વયં જ્ઞાની ચહેસો કરે ફાંસી જે આપે ને એને સુળી કહેવાય ફાંસી નો માછડો કીધી છે ને માછડો કીધો ફાંસી ફાંસી આપવાનું જે હોય છે ને એ સુળી કે સુળી ને ફાંસી ના બંધો એનો જે બંધ હોય છે એના બંધો જે હોય છે એ ફક્ત એક સોય ગાથી છે જ્ઞાની પુરુષને પૂજો જ્ઞાની પુરુષની ભજના થાય આત્માની ભજના થાય તો કે સુળી ને એ ફક્ત એક સોય એટલે કે સોયની ગા કેવો હોય તો કે એવા ગાથી સરી જાય એટલે દાદા દાદી આપણને જે આજ્ઞા દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે ને એ આજ્ઞા દ્રષ્ટિએ કરીને ભરની અંદર કે ફાંસી જેવા સંજોગો આવે ને પણ એની અસર સોય જેવી એટલે સોળી ને ફાંસી ના બંધો તો કે એવા બંધ હોય તો કે એ બંધ નથી અટવાનું પણ એની જે અસર છે એ સોયના ગા જેવી થઈ જાય છે એટલે કે અસર આપણને થવા દીધું નથી આ જ્ઞાન આપણને જે પ્રાપ્ત થયું છે આ આજ્ઞા દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે તો કે અહીંયા કવિરાજ શું કહે છે કે એવા વ્યવહાર એવા ભયંકર સંકોચ આવશે અસર સોય જેવી થઈ જશે
घर सुधी पहुंचे नहीं, એટલે કે આ ખટપટે ખટપટ ધ્યાન મિલ્યા સ્વયં જ્ઞાની જહે સો કરે એટલે પાછા શું કીધા ખટપટ્યા ધ્યાન મિલ્યા ખટપટ્યા સ્વયં જ્ઞાની ચાહે સો કરે ચાહે સો કરે એટલે શું તો કે કવિરાજના એક પદમાં છે કે શીખ્યો પાપડ મા ભાવે મારો અહમ એ ભાવે એટલે કે ચાહે સો કરે કે આપણને આપણા સ્વપદની ઓળખાણ કરાવી અને સ્વપદની અંદર બેસાડી ચારે શું કરે કે આ જ્ઞાની પુરુષની કૃપા એ શું કામ કરે ચારે શું કરે એટલે શું તો કે આપણને આપણા પદની ઓળખાણ કરાવી વ્યવહારની અંદર જેટલા પણ ધર્મો છે જેટલા પણ સંપ્રદાયો છે એ બધાની અંદર શું હોય જપ તપ ત્યાગ આરાધના ઉપવાસ એમ એમ કરતા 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 છેલ્લે પોતે કોણ છું એનું ભાન થાય અને અહીંયા એ બધું સાહેબો મૂકી પેલા પોતે કોણ છું એનું ભાન કરાય એટલે કે જ્ઞાની ચાહે શું કરી શકે તો કે આપણને આપણા હું કોણ છું એનું ભાન કરાવી દે છે એટલે પછી આગળ શું કહે છે અનંત રૌદ્ર ધ્યાન તૂટે અનંત આત્મ ધ્યાન છૂટે એટલે કે પોતે કોણ છું એનું ભાન થતાની સાથે આત્મ ધ્યાન અને રૌદ્ર ધ્યાન જાય છે આત્મ ધ્યાન અને રૌદ્ર ધ્યાન જવા કેટલું મોટું કામ થઈ ગયું આપણું એ કેટલું મોટું કામ થઈ ગયું એ કલ્પનાની બહાર છે કારણ કે ગીતામાં કૃષ્ણ ભગવાને શું કીધું જીવતું ચિંતા સિદ્ધને કરે કૃષ્ણને કરવું હોય તે કરે તો કે એવું કેમ કહેવું પડ્યું કેમ એવું કહેવું પડ્યું તો કે એક જગ્યાએ ટીંગાઈ જા જે કઈ બને તો કે કૃષ્ણ એ કર્યું એટલે ચિંતા નહીં થાય એટલે આર્ત ધ્યાન નહીં થાય અને કઈ પણ બીજાનું લેવાનું અણહકનું લેવાનું કે એનો અંદર ઊભું થાય તો કે ભાઈ કૃષ્ણને કરવું હશે તે કરશે એટલે આર્ત ધ્યાન ને રૌદ્ર ધ્યાન એવી રીતે ઉડાડી આપ્યા કૃષ્ણને કરવું હોય તે કરે જીવતું ચિંતા સિદ્ધને કરે અને અહીંયા દ્રષ્ટિ પ્રાપ્ત થઈ એટલે આપણને શું આપ્યું તો કે ત્રીજી આજ્ઞા જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ એટલે જેવી જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ હાજર થાય એટલે ઓટોમેટિક આર્ત ધ્યાન રૌદ્ર ધ્યાન ઉડી જાય અને પોતે ધર્મ ધ્યાનમાં આવી જાય એટલે કે આપણે આજ્ઞાધારી અંતરાત્મા દશાને પામેલા જે છીએ ત્યાં ધર્મ ધ્યાન ઊભું થાય અને અંદર શુક્લ ધ્યાનની શ્રેણી ચડતી જાય એટલે કે આખું આપણને જે આપ્યું છે એ 360 ડિગ્રી આખું પૂર્ણ થઈ જાય એટલે એક બાજુ આર્ત ધ્યાન રૌદ્ર ધ્યાન ઉડે છે અને ધર્મ ધ્યાન ચાલુ થાય છે અને અંદર પોતે શુક્લ ધ્યાનમાં બેસે છે એટલે રહો સન્મુખા મૂર્તામૂર્ત અહો જાગૃતિ દેહ સુતે એટલે કે આ મૂર્તામૂર્ત દાદા ભગવાન આપણને જે મળ્યા છે એનું જેટલું જેટલું નિધિ ધ્યાસન હાજર થશે એમના માટે જેટલો અહો અહો ભાવ થતો જશે એટલું જાગૃતિ અંદર વધતી જશે ચાહે દેહ સુતે
સૂઈ જાય તો એટલે કે દેહ ભલે સૂતો હોય પણ જાગૃતિ નિધિ ધ્યાસન સ્વરૂપે એટલે શું કહેતા હતા કે આખી રાત અમૃત ટપકતું રહેશે કે નિધિ ધ્યાસન નું ફળ શું તો કે જેનું નિધિ ધ્યાસન કરે તેવો આત્મા થાય અને નિધિ ધ્યાસન કોનું હોય કોનું હોય નિધિ ધ્યાસન તો કે જ્ઞાની પુરુષ ને તીર્થંકર નું નિધિ ધ્યાસન હોય કારણ કે જે પૂર્ણ છે એ પૂર્ણ નું નિધિ ધ્યાસન પૂર્ણ કરાવે અને જગતના બીજા કોઈનું પણ નિધિ ધ્યાસન કરવા જઈએ તો એ જેટલું પામેલા છે એટલું નિધિ એટલું પ્રાપ્ત થશે પણ આજે આપણને નિધિ ધ્યાસન બીજાનું કરતા નહીં આવડતું શું એટલે કે જેના ગુણલા ગવાય એનું નિધિ ધ્યાસન ઓટોમેટિક થયા રાખે એટલે જ્ઞાનીના જેટલા ગુણલા ગવાશે એટલું આપણી અંદર એ ગુણો ખુલ્લા થતા જશે એટલે ચરણવિધિમાં કીધું ને આપની દ્રષ્ટિ એ જ મારી દ્રષ્ટિ રહો આપની વૃત્તિ એ જ મારી વૃત્તિ રહો આપનું જ્ઞાન દર્શન ચારિત્ર ને સુખ તે જ મારું જ્ઞાન દર્શન ચારિત્ર ને સુખ રહો તો કે આ ચરણવિધિની અંદર બધું આપ્યું છે કે જ્ઞાની પુરુષની ભજના પણ આપી છે સિદ્ધ સ્તુતિ નહીં ભજના પણ આપી છે અને આત્મા અનાત્માનો ભેદ પણ આપ્યો છે કે હું મન વચન કાયાથી તદ્દન જુદેવો શુદ્ધાત્મા છું તો કે મન વચન એટલે પ્રકૃતિના ગુણો શું છે અને આત્માના ગુણો શું છે એ પણ ચરણવિધિમાં આપી દીધા છે એટલે કે એક ચરણવિધિ એક એવી છે તો કે એની અંદર શરૂઆતથી લઈ અને છેક 360 ડિગ્રી સુધીનું બધું જ આપી દીધું તો કે મન વચન કાયાથી જુદો છું એનું ભેદાંકન પણ આપ્યું હું અવિનાશી છું હું અનંત જ્ઞાન વાળો છું અનંત દર્શન વાળો છું અનંત શક્તિ વાળો છું અનંત સુખનું ધામ છું એટલે કે પોતાના ગુણોની ભજના પણ આપી છેલ્લે મારે કોના જેવું થવું છે એ પણ અંદર આપી દીધું એટલે કે જ્ઞાનીની જેટલી જેટલી ભજના થશે એટલું એટલું એમનો જેટલા પણ ગુણલા ગવાશે એટલા આપણે એમના જેવા થતા જઈશું એટલે કે આપણને જે આજ્ઞા દ્રષ્ટિ મળી છે ને એ તો ગજબનું કામ થયું છે આપણા મહાત્માઓનું કારણ કે કોઈ કાળે બને નહીં એવું આપણને મળ્યું છે દાદા ભગવાન શું કહે અમે 20-20 જન્મોથી વ્યવસ્થિત શક્તિની ખોજમાં હતા અને એ વ્યવસ્થિત શક્તિ કરતા કોણ છે એનું આપણને આજ્ઞા સ્વરૂપે આપણને આપી દીધું એટલે કે આર્ત ધ્યાન ને રૌદ્ર ધ્યાન તૂટે ને જવાને જબરજસ્ત મોટું કામ થયું કહેવાય નહીં તો કે આ કાળની અંદર જીવ આર્ત ધ્યાન ને રૌદ્ર ધ્યાન બેમાંથી એકની અંદર ફસાયેલો હોય એની બહાર નીકળી શકે નહીં અને આપણને જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ એટલે કે કરતા કોણ છે એની આજ્ઞા સ્વરૂપે આપણને સમજ આપી હવે એ જેટલી જેટલી આપણને આપણા જીવન દરમિયાન જે કંઈ સંજોગો આવે છે જે કંઈ પણ હિસાબો આવે છે એની અંદર જેટલી જેટલી સમજાય એટલું એટલું આપણું કામ થતું જાય કારણ કે દાદા ભગવાને પોતાની ઉપર પ્રયોગ કરેલો કે હજુ અમે કેટલા ભય રહિત થયેલા છે એટલે વાઘ ટેકરીનો પ્રયોગ કરેલો વાઘ ડુંગરે ગયેલા ને તો કે એ પછી આપણને આખું વ્યવસ્થિત શક્તિ આપણને આજ્ઞામાં મૂકીને આપી કે જેટલી જેટલું આપણને વ્યવસ્થિત સમજાતું જશે એટલું એટલું આપણું કેવળ જ્ઞાન ખુલ્લું થતું જશે
બરાબર જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ લાઈન આગળ પાસ થઈ ગઈ ને હા આપણે પશુમુખાનંદજીને વિનંતી કરીએ થોડો પ્રકાશ પાડો જગત જે પ્રકૃતિનો ખેલ મય છે આત્મા નિર્ભેદ પીછે પેલું જગતના એકડાના ઘૂંટે મહાત્મા એ જ લાઈન થોડી દોસ્ત પ્રકાશો હા જય સચ્ચિદાનંદ કલમ જ્યાં રોકતી તક્ષણ ઉભા દાદા કવિ પૂંઠે કલમ રોકાઈ જાય તો પાછળ દાદા ઉભા જ હોય અને આગળ ગાડી ચાલે તો ખાલી કવિરાજ માટે જ હશે દાદા ઉભા રહેતા હશે દરેકે દરેક મહાત્માઓ જે મહાત્માઓ ને દાદા માટેની જેટલી નિષ્ઠા એટલા દાદા એમની પાછળ ને પાછળ જ ઉભા છે દરેકને અનુભવ છે આ કવિ કવિ પૂંઠે એટલે આપણે પોતાનું નામ લખવાનું કે તારી પૂંઠે ઉભા છે કોઈ પણ જગ્યાએ અટકાઈશ નહીં જ્યાં જ્યાં પણ અટકાઈશ ત્યાં દાદાને યાદ કરીશ તો તું આગળ વધી જઈશ અને કહે ને અમારા જ્ઞાની મહાત્માઓ જગતના એકડાના ઘૂંટે આ જગતના એકડા ઘૂંટવાનું એટલે શું કહેવાય કોને એકડો ઘૂંટ્યો કહેવાય કવિરાજે લખી નાખ્યું તો ખરું હવે ભરતભાઈ જગતના એકડાના ઘૂંટે એટલે મને તો ખબર છે બોલો જગતના એકડાના ઘૂંટે કે મહાત્માઓ હવે શું છે કે જગતના એકડા ઘૂંટતા નથી કારણ કે કઈ બાજુ થયા મોક્ષગામી થયા કઈ બાજુ થયા મોક્ષગામી મોક્ષગામી જીવ હોય એ પાછા જગતની પેલા પરોજણમાં પડે ને એવું શુદ્ધાત્મા પદ આપણને પ્રાપ્ત થયું પછી આપણે બીજી સીટ પર બેસતા નથી એવું કવિરાજ કહે છે સમજાય તેવું આપણે હશે અંદર બધા અંદર ચેક કરી લેવાનું સમજાય ને એક હીરાનો વેપારી હતો હીરાનો વેપારી અને સારામાં સારો બિઝનેસ કર્યો હતો હીરાનો વેપારી હીરાના વેપારીને ત્યાં કેવું હોય કે મહિનામાં બે ત્રણ ગ્રાહક આવે ને એટલે એનું કામ થઈ જાય થાય કે ના થાય પછી આવો કોરોનાનો ટાઈમ આવ્યો ને કોરોના ને બધું આવ્યું લોકડાઉન આવી ગયું લોકડાઉન આવી ગયું એટલે બધી દુકાનો બધી બંધ થઈ ગઈ હવે પેલા હીરાનો વેપારી હતો એને એમ તો કહ્યું દુકાનો બધી બંધ થઈ ગઈ છે તો કહું કરું શું કામકાજ તો એક જણે કીધું એક કામ કર કે આ શાકભાજીની લારીઓ બધું ચાલુ છે કે શાકભાજીનું ચાલુ કર કે તું શું કીધું એને એક વખત શાકભાજી લારીઓ ચાલુ હતી બધી તેને શાકભાજીની લારી ચાલુ કરી હીરાની દુકાન બંધ કરી અને શું કર્યું શાકભાજીની લારી ચાલુ કરી તે રોજ શાકભાજી લાવે અને બધે વેચે લાવે અને વેચે પછી ધીરે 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 મહિનો બે મહિના થયા પછી લોકડાઉન ને તો બધું ખુલી ગયું પણ પેલાને છે ને એને થઈ ગયેલું કે રોજ હું શાકભાજી લીલાછમ શાકભાજી લાવે ને એને ચિંતા શું થાય કે સાલે લીલા શાકભાજી હાથ પડતો હુકાઈ જશે તો મારે નુકસાન જશે શું થાય લીલા શાકભાજી રોજ હવારથી હું લાવું છું અને હાથ પડે હુકાઈ જશે ને તો મારે નુકસાન જશે એની લાઈમાં લાઈમાં એ રોજ શાકભાજી લાવે અને વેચે શાકભાજી લાવે ને વેચે આવું શાકભાજીના ધંધામાં કમાણી વધારે થયેલી બીજો એક જ્ઞાની એનો મિત્ર હોય ને એને એને કીધું કે ભાઈ આ તું શાકભાજી હુકાવવાની લાઈમાં લાઈમાં કે તારો હીરાનો વેપાર છોડી દીધો કે તે શું કીધું આ શાકભાજી સુકાવવાની લાહેમાં લાહેમાં આ હીરાનો વેપાર છોડી દીધો એટલે આપણે મહાત્માની દશા એવી છે કે આ સંસારની શાકભાજી હુકાઈ ના જાય ને એની લાહેમાં લાહેમાં શુદ્ધાત્મા પદમાં બેસવાનું એક જ સમય જો શુદ્ધાત્મા પદમાં આપણે બેસીએ ને તો કેટલી કમાણી થઈ જાય કાયમ માટેની કમાણી થાય અને પેલી શાકભાજીમાં એમાં કશી કમાણી ના થાય
समझाय ने तो के पेला कीधु के तू एक दिवस के एक समय बेसीस ने तो महीना में जेटलू कमाई जाए ने एटलू तो के एक समय में कमाई लेस के परंतु आपड़े शू छे के आ शाकभाजी हुकावी जोईए नहीं के हुकाई जाए तो चालसे कोई बोलतो नहीं बॉम्बे वाला हैं चालो आपड़े ज्ञाने करीने सुकवानी छे आ शाकभाजी आपड़े बारनी जे शाकभाजी छे बारती जे लईने आए छे ए ज्ञाने करीने सुकवानी छे समझाय ने परंतु एने लायमन लायमा एनी दुकान पर बेसी जाय छे એટલે આની પર બેસી જાય છે સમજાય ને તો કે ખાલી એક જ વખત શુદ્ધાત્માની સીટ પર તું બેસીસ ને તો કે આ બીજું બધું વ્યવહાર તો એને એમને એમ જ ચાલે રાખશે સમજાય ને પણ આ પેલો અનાદિનો અભ્યાસ પડી ગયો છે ને આપણને ત્રણ ચાર મહિના પેલો જે દુકાને બેઠો નહીં ને એના આધારે એમ જ થઈ ગયું કે સાલું આ હુકાઈ જશે આ હુકાઈ જશે પછી તો જ્ઞાની મળે એને કીધું કે ભાઈ તું એક જ દિવસ આ ઝવેરીની દુકાને બેસી જાય ને એક જ ઘરાક આવશે ને તો આખા મહિનાનું ને આખા વર્ષ તું નીકળી જશે સમજાય ને તો કે એવી જ રીતે આપણે આ જ્ઞાનમાં એટલે પાંચ આજ્ઞાનો ઉપયોગ કરીશું ને તો એમનામ કમાણી શું છે એમનામ કમાણી થાય એવી છે તેવી કમાણી કરવી જોઈએ કે ના કરવી જોઈએ રૂપિયાની બધી કમાણીઓ તો આપણે બહુ કરી બોમ્બેમાં હે સ્ટોક માર્કેટમાં રોક્યા નહીં રોક્યા બધી જગ્યાએ રોકી રોકી એ કમાણી તો બહુ કરી પણ જે જોડે આવવાની છે એની કેટલી કરી કમાણી એ દરેકે અંદર તપાસ કરી લેવાની જરૂર છે સમજાય ને એટલે કે કવિરાજે લખીને કે અમારા જ્ઞાનીમાં જગતનો એકડો ઘૂંટે નહીં સમજાય ને એટલે કે આ જગતની બીજી કંઈ પણ ભાંજગણમાં પડે નહીં અને ખાલી પોતાનું મોક્ષનું જ કરે શેનું કરે પોતાનું મોક્ષનું કરે કે દરેકે દરેક સંજોગો દરેકે દરેક અવસ્થામાં પોતે હું કોણ છું અને આ કઈ રીતે ચાલી રહ્યું છે બસ એની જ પરોજણમાં કે આ જ્ઞાન કઈ રીતે પાકું થાય શું થાય આ જ્ઞાનનો એકડો કઈ રીતે હું પાકો કરું એની જ પરોજણમાં આપણા જ્ઞાની મહાત્માઓ કે અમારા મહાત્માઓ અંદર હોય જગતના એકડા ઘૂંટવામાં હોય નહીં સમજાય ને તો કે હવે આપણે શેનો એકડો ઘૂંટવાનો છે જ્ઞાનનો એકડો ઘૂંટવાનો છે શું કરવાનું છે આ પાંચ આજ્ઞાનો એકડા ઘૂંટવાના છે બીજા બધા તો બહુ ઘૂંટ્યા બીજા બધા એકડા ઘૂંટ્યા ને પણ એમાં કશું વળ્યું નહીં તો કે હવે આ પાંચ આજ્ઞા જે છે એ જ આપણે આખી નિરંતર ઘૂંટ ઘૂંટ કરવાની છે દરેકે દરેક સંજોગો અને દરેકે દરેક અવસ્થાની અંદર આ પાંચ આજ્ઞા જ આપણે ઘૂંટ ઘૂંટ કરવાની છે સમજાય ને અને એકદમ ઇઝીમાં ઇઝી છે કે અઘરી છે પાંચ આજ્ઞા પાડવા માટે કોઈ પૈસા આપવા પડે છે આપણે કે ભાઈ તમે આટલાની કૂપન લો જ્યાં નવરાત્રિમાં મળે તો ને પાસ સિસ્ટમ હતી નવ દિવસ તમારે ગરબા ગાવા જવા હોય ને તો એ હરેન્દ્રભાઈ કે 1200 રૂપિયાની પાસ હતા હા અમદાવાદમાં 9000 બોલે એમાં જવાય છે સારું 1000-1200 પાસ લઈને ગરબા ગાવા જવાય છે પણ શુદ્ધાત્મા જોવા જવામાં જ્યાં પાસ નથી લેવાનું પાસ સિસ્ટમ રાખી હોય તો સારું પડે કે ભાઈ તમે 1000 પાસ લો તો એક કલાક તમને શુદ્ધાત્મા જોવા મળે એવી કઈ સિસ્ટમ રાખી હોત ને તો બધાને ફાવેત પણ આ એવી કઈ સિસ્ટમ રાખી નથી કે ભાઈ આમાં તો જ્યારે જોવું હોય ત્યારે જોજો બધું ઓપન છે આપણે તો 24 કલાકમાં તમારે ગમે ત્યારે આજ્ઞામાં તમે રહી શકો પેલું તો ખાલી 10 વાગ્યાથી 12 વાગ્યા સુધી ગરબા બંધ થઈ જાય કે 10 વાગ્યા બંધ થઈ જાય ને કેટલા વાગે બંધ થાય 10:30 બે કે 3 કલાક માટે 1200 રૂપિયા ખર્ચી અને જાય પરંતુ આજ્ઞા પાડવાની હોય તો એનો કોઈ પાસ લે છે સવારમાં ઉઠીને ભાઈ મારે 3 કલાક આજ્ઞા પાડવાની છે એનો એક પાસ મને કાઢી આપો કે 3 કલાક હું આજ્ઞા પાડીશ એવો પાસ સિસ્ટમ કઈ ગોઠવવી પડશે યારી દિલીપ કાકા કોઈ આજ્ઞા પાડવાના પાસ આપી દો તો લોકો બધા પાડશે પછી પાસ લીધા હોય ને તો અવશ્ય જાય એક વાત એને આ હરેન્દ્રભાઈ કહે સિઝન પાસ હોય 9 દિવસનો સિઝન પાસ હોય એ 9 દિવસના સિઝન પાસમાં એક કઈ દિવસ ચૂકે નહીં કે ચૂકી જાય હે ના ચૂકે નવ દિવસ ભરે હા અને બિફોર ટાઈમ પહોંચી જાય કેટલી બધી સિન્સિયરિટી એટલે સિન્સિયરિટી તો છે જ અંદર અંદર સિન્સિયરિટી તો પડેલી જ છે પણ ખાલી કઈ બાજુ છે સંસાર બાજુ એટલે બહારની સાઈડ જ્યાં પૈસાનું મહત્વ છે પાસની કિંમત છે બહારની બધું પબ્લિક જોવે એનું મહત્વ છે સમજાય ને પણ આ જ્ઞાનનું મહત્વ જે દિવસથી સમજાશે ને તો કે એ દિવસે કોઈ પાસ કે કશાની જરૂર નથી કોઈ પણ અવસ્થાની અંદર એ પોતે પોતાની ભજના કરતા શીખી જશે સમજાય ને કોઈ પણ આ દાદાનું જ્ઞાન એવું નથી કે ભાઈ તમારે એક જગ્યાએ હવરમાં 4 વાગે ઉઠીને બેસી જાઓ અને પછી તો જ તમને બધું પોતાનો અનુભવ થશે શુદ્ધાત્માનો આપણું જ્ઞાન કેવું છે કે કોઈ પણ અવસ્થાની અંદર શું છે
कोई पण अवस्था नी अंदर पोते पोतानी अंदर रही सके एवं ज्ञान जे कोई पण साधन नी पण जरूर नथी, परंतु आपणे जे ने साधनों थी टेवायेला छे, शुं छे साधनों थी माळा आपी दे ने शुद्धात्मा जो शुद्धात्मा जो बोल ने तो एक बोले ज राखे, अने जो माळा ना आपे ने तरत एनुं ध्यान बीजे जतुं रहे। એટલે સાધનો થી આપણે ટેવાયેલા છે, શું છે આ પ્રકૃતિ ખરી ને, એ સાધન એ ખોટું નથી, સમજાય, પરંતુ ધીરે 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 આપણે એ સ્ટેજ પર જવાનું છે કે કોઈ પણ સાધન કે કોઈ પણ અવસ્થાની અંદર આપણે પોતાની અંદર પોતે પોતાની અંદર કઈ રીતે રહી શકે, સમજાય, એટલું આ ઇઝી જ્ઞાન છે, સમજાય, કોઈ પણ વસ્તુની જરૂર નથી, કોઈ પણ સમયની જરૂર નથી, કોઈ પણ અવસ્થાની અંદર આપણે પોતે પોતાની અંદર રહી શકીએ, એટલું આ ઇઝી જ્ઞાન આપણને પ્રાપ્ત થયું છે, સમજાય, તેનો લાભ લેવો જોઈએ કે ના લેવો જોઈએ, કોઈ બોલતું નહીં, ટ્રેનના લીધે અવાજ નહીં આવતો અહીં સુધી, એવું છે, સમજાય ને, તો કે આ એટલું એકદમ સરળમાં સરળ જ્ઞાન આપણને પ્રાપ્ત થયું છે, તો કે એનો ઉપયોગ ખાલી આપણે રોજબરોજના વ્યવહારમાં આપણે કઈ રીતે કરીએ, એનું ખાલી અંદર ગોઠવણી કરી દઈશું ને, જેમ ઓફિસમાં કેવું બધા ગોઠવણી કરે છે કે નથી કરતા, 9 વાગે અહીં તો આટલા વાગ્યાની ટ્રેન પકડવાની, આ પકડવાની, આ પકડવાની, આ પકડવાની, એમ કરી આખા દિવસની એ ગોઠવણી કરે છે વ્યવહારની અંદર, દરેક આટલા વાગે આને મળવાનું છે એટલે આની ગોઠવણી, આની ગોઠવણી, તો કે એવી રીતે પોતાની અંદર પણ એ રીતની ખાલી અંદર સેટઅપ ગોઠવી દે ને, તો એની જાતે જ પછી એ ઓટોમેટિકલી એવું રોજે રોજ ગોઠવવાની જરૂર પડે, તમારે ઓફિસ જવા માટે યાદ કરવું પડે છે કે ભાઈ 9 વાગે એટલે મારે ઓફિસ જવાનું છે, હવે કે હવે 10 વાગે એટલે મારે કામે ચડવાનું છે, એવું યાદ કરવું પડે છે કે એને જાતે જ થઈ જાય છે, એને જાતે જ થઈ જાય છે, કેમ એવું થતું હશે, તો કે એવી રીતે આ જ્ઞાનની અંદર પણ આપણે ગોઠવણી કરીશું ને, તો પછી એની જાતે ને જાતે ઓટોમેટિકલી જે અંદર એને રસ આવશે ને, એટલે રસ પડશે એટલે ઓટોમેટિકલી એની જાતે જ શરૂઆત થઈ જશે, સમજાય ને, જેમ બહારની ભાગમાં આપણે કોઈ એવી એક્સ્ટ્રા એફર્ટ નથી કરવી પડતી, એવી રીતે કે આ જ્ઞાનની અંદર પણ આપણે દરેકે દરેક અવસ્થાની આ, કારણ કે પ્રકૃતિ આપણે એવી લઈને આવેલા છે ને કે દરેકે દરેક અવસ્થામાં તમને કંઈક ને કંઈક બધું બતાડ બતાડ કરે, સમજાય ને, એ બતાડે ત્યારે આપણે એની જ્ઞાન ભાષા ઉપયોગ કરવાનો, સમજાય ને, એ સમજણ ઉપયોગ કરવાનો, એટલે દીપક આનંદજી એક વાત કીધેલું કે એ દેખાડે છે, જે દેખાડે છે અને આપણે જોવાનું છે, દેખાડશે શું, તો કે પાછલું હશે એ બધું આપણને દેખાડશે, પરંતુ આપણે જ્ઞાન દ્રષ્ટિથી એને જોવાનું છે, દરેકે દરેક સંજોગ આપણે અહીંયા આગળ આવી ગયા હોઈએ, અહીં જેવા અંદર એન્ટર થાય ને એવી અંદર માઇન્ડ કામ કરે, કે આ કવિરાજનો પ્રોગ્રામ છે પણ સંખ્યા ઘણી ઓછી છે, અંદર કામ કરે આપણને, આજે આટલા જ આવ્યા છે, કોણ આવ્યું છે, કોણ નથી આવ્યું છે, બધું જ આપણને બતાડે, એ દેખાડે છે, દેખાડશે એનો વાંધો નથી, પણ એ બધા આપણે જોવાનું શું છે, તો કે ભાઈ તું શુદ્ધાત્મા જો ને બધાની અંદર, શું થાય, દરેકની અંદર શુદ્ધાત્મા જો, ખાલી એટલું કહીશું ને તો એ શુદ્ધાત્મા જોવા મળશે, શું કરશે, એ ઓટોમેટિકલી તે શુદ્ધાત્મા જોવા મળશે, પણ આપણે એને કહેતા નથી ને, એટલે પછી એ પેલું જ દેખાડેલું જ જોજો કરે છે, તો કે આ આટલી જ ખાલી ગોઠવણી આપણે કરશું ને દરેકે દરેક સંજોગોની અંદર, હા ઉપયોગ અંદર, લાઈટ જેમ તમે રૂમની અંદર આવો છો, એટલે અંદર આપણે ઉપયોગ રાખવાનો, અંદર કોઈ પણ જગ્યાએ આપણે જ્યાં બી બેઠા હોઈએ, પદ પદ વાંચતા હોઈએ, તો અંદર આપણે કહેવાનું કે આ ફાઇલ નંબર 1 પદ વાંચે છે અને હું શુદ્ધાત્મા એને જોઉં છું, હા શરૂઆતના ભાગમાં એને, શરૂઆતના ભાગમાં ના, એટલે કામ કરતી વખતે નથી કરવાનું આપણે, જે વખત તમે કઈ ઓફિસનું કામ કરતા હોય વખતે શરૂઆત કરી દેવાની, ભાઈ ફાઇલ નંબર 1 કામ કરે છે અને હું એને જોઉં છું, અને પછી એ ઓટોમેટિકલી એ તો આપોઆપ જે તમે લઈને આવેલા છે ને એ આપોઆપ બધું કામ કરે જ રાખશે, અને જેવું કામ પતશે ને એવું પાછું પોતે પોતાના સ્વરૂપની અંદર આવી જશે પાછો, સમજાય, એટલે એની શરૂઆત ખાલી કરવાની છે આપણે, સ્ટાર્ટ ચાપ દબાવવાની છે, હા કે ભાઈ હસમુખભાઈ હવે તમારા સત્સંગનો વ્યવહાર આવ્યો છે તો તમે હવે સત્સંગ બોલો, સમજાય ને, એટલું એને કહીએ, પછી એને ભાગમાં આગળ એની ચાલે રાખે, સમજાય, અને પછી કંઈ પણ થાય તો કે આ ફાઇલ નંબર 1 કર્યું છે, મેં કર્યું નથી, એ અંદર સમજણ અંદર ભાગાકાર કરતા દરેકે દરેક સંજોગોની અંદર, કારણ કે આ કૃપાથી આપણને પ્રાપ્ત થયેલું જ્ઞાન છે, શેનાથી પ્રાપ્ત, એટલે એક વખત બોલીને પછી વારેઘડે ચેક કરતા રહેવું પડે, શું કરતા રહેવું પડે,
અને ચેક કરતા રહેવું પડે. જેમ મોબાઈલ હોય છે તો તમે ખવારમાં રાત્રે બેટરી ચાર્જ કરી દીધી, પછી કેટલી વખત ચેક કરો છો દિવસમાં, આ 37% થઈ, હવે 28% થઈ, અને જેવી 20% નીચે આવે ને એવું તરત જ ચાર્જર હોદીને પાછું ચાર્જરમાં નાખી દેજો અંદર, સમજાય ને. તો કે આ ભલે એ વખત યાદ ના આવે પણ એના પછી તો આપણે ગોઠવણી કરી શકીએ ને, પછી કરી શકીએ ને. તો કે પાચનના ભાગમાં બી એને પાછળ લઈને પાછું એને ગોઠવણી કરવાનું અને પાછા પોતે ઉપયોગની અંદર રહેવાનું. કારણ કે આ જ્ઞાન મળ્યા પછી જેટલું જેટલું આપણે આ સમજણ પાકી કરતા જઈશું ને એટલું એટલું અંદર આપણને બહુ જ એનો સ્વાદ આવતો જશે. શું થશે? એનો સ્વાદ આવતો જશે. આગળ ચાલુ રહે છે ને તો બસ તે એ આપણે કેટલા સમયથી થાય છે, કેટલા સમયથી આનુવંશ થાય છે એ કેલ્ક્યુલેશનમાં નહીં પડવાનું. આપણે શું કરવાનું? આપણું કામ શું છે કે પાંચ આજ્ઞાની ગોઠવણી, સમજાય ને. એનું કામ આટલા દિવસથી કરું છું, આટલા વખતથી કરું છું, નથી થતું, એમાં આપણે પડવાની જરૂર, એ આખો બધો બુદ્ધિનો વિષય થઈ ગયો. કોનો વિષય થઈ ગયો? આપણું દાદાએ શું કીધું કે તું ખાલી નક્કી કરજે. શું કીધું એમને? તું નક્કી કરજે. એટલે આપણે નક્કી કરવાનું સવારે ઉઠીને કે મારે આ પાંચ આજ્ઞામાં રહેવું છે, સમજે. એવી દાદા ભગવાન મને શક્તિ આપો, બસ એટલું નક્કી કરવાનું. અને જ્યાં જ્યાં પણ એવું આપણે ચૂકાઈ જતું હોય ત્યાં ત્યાં અંદર માફી માંગવાની. હા, સત્સંગ માટે તો છે ને ખાસ નક્કી રાખવાનું કે કોઈ પણ એ હોય પણ મારે સત્સંગમાં જવું છે, એનો પાકો નિશ્ચય રાખવાનો, સમજાય ને. એમાં મારે આમ સંજોગ હશે તો હું જઈશ ને આમ હશે તો હું નહીં જઉં એ નહીં, સત્સંગમાં જવું છે એ આપણો પાકો નિશ્ચય. જેટલું તમે એ પાકો નિશ્ચય રાખીશો ને એટલા એટલા સંજોગો આપણને ઇઝીલી અવેલેબલ થશે, સમજાય ને. એની પ્રાયોરિટી હંમેશા સત્સંગની ફર્સ્ટ રાખવાની કોઈ પણ જગ્યાએ, કારણ કે હવે આપણો ગોલ એ છે, સમજાય ને. જેમાં નરેન્દ્ર મોદી કે કોઈ આવવાના હોય ને બ્રિજનું કામ બાકી હોય તો બધા શું કરે છે? બીજી બધી પ્રાયોરિટી સાઈડ પર મૂકી ફર્સ્ટ પ્રાયોરિટી પર એ લઈ જાય છે. એમ હવે આ છેલ્લું અજવાળું છે અક્રમ વિજ્ઞાનનું, સમજાય ને. હવે આમાં બી આપણે પ્રાયોરિટી જો સત્સંગને કયા પાછળથી આપીશું ને તો આ પ્રકૃતિ એવી છે ને કે સત્સંગમાં આવવા દે એવી નથી. આ પંચમારાની પ્રકૃતિ છે. કેવી છે? પંચમારાની પ્રકૃતિ છે. એટલે હંમેશા સત્સંગને આપણી ફર્સ્ટ પ્રાયોરિટી, કે કોઈ પણ સંજોગ હોય પણ સત્સંગ હશે તો હું જઈશ એની પ્રાયોરિટી પહેલી, અને પછી બીજી બધી પ્રાયોરિટી, સમજાય ને. કારણ કે દાદા કહેતા હતા કે સત્સંગમાં તમે આવશો ને તો તમારું વ્યવહારનું એક પણ કામ બગડશે નહીં, એવું દાદા ભગવાને ગેરંટી આપેલી છે. શું છે? દાદા ભગવાને. આપણે કોઈ વોશિંગ મશીન વાળાએ કે મોબાઈલ વાળાએ ગેરંટી આપી હોય ને તેની ગેરંટી આપણે માનતા હોઈએ છીએ કે સાલે એપલનો ફોન છે ને એટલે એને જોવાનું નહીં. પરંતુ આ જ્ઞાની પુરુષે ગેરંટી આપી છે એનું આપણે કેટલી એ કર્યું, એનો પ્રયોગ તો કરવો જોઈએ ને આપણે. દાદાએ ગેરંટી આપી કે વ્યવહારના કોઈ કામ બગડશે નહીં તમારો, સંસારનું કોઈ પણ કામ સત્સંગમાં આવશો તો આપણને કેમ વિચાર આવે છે, સમજાય ને. કારણ કે એ ટેસ્ટેડ થશો ને તો અનુભવ થશે પોતાને, દરેકને અનુભવ થશે, સમજાય ને. દરેકને અનુભવ કે સત્સંગમાં જ્યારે પણ આવીશું ત્યારે આપણું એક કામ બગડશે નહીં, દરેકે દરેકને અનુભવ થાય એવું છે. તો એક જ વખત અનુભવ કરી લેશો ને પછી કાયમ માટે સિદ્ધ થઈ જશે, પછી ક્યારેય વિચાર આવશે નહીં, સમજાય ને. તે અનુભવ કરવાનો આપણે, કે સત્સંગમાં ગયા કોઈ ખાસ મીટિંગ છોડીને બી જશો ને તો બી તમારું કામ બગડશે નહીં, સમજાય. કારણ કે દાદા ભગવાનના વચન પર આપણે ચાલીએ છીએ. કોની પર ચાલીએ છીએ? દાદા ભગવાનના વચન ઉપર ચાલીએ છીએ. તે હંમેશા સત્સંગને છે ને ફર્સ્ટ પ્રાયોરિટી, જે દિવસે તે એની પ્રાયોરિટી ચેન્જ કરીશું ને ખાલી તો આપોઆપ બધા સંજોગો એમનામ ભેગા થઈ જશે, સમજાય ને. મારે પણ હું મારો પોતાનો જ અનુભવ છે એવું છે કે આથી 4-5 વર્ષ પહેલા એવું હતું કે બિઝનેસનું બધું કામ રહે ને
એટલે સત્સંગમાં આપણે એમ કે ભાઈ આ કામ પતી જશે ને તો આપણે શનિવાર કીર્તન ભક્તિમાં જવાશે, નહીતર જવાશે નહીં. આને મળશે તો શનિવાર આપણે રવિવારનો સત્સંગ છે તો એટેન્ડ થશે. તો એમ કરતાં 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 ખાસે એવો પીરિયડ જતો રહ્યો. પછી બધા આપતાપુત્રો ચર્ચા થઈ અને પછી થયું કે ભાઈ ખાલી પ્રાયોરિટી ચેન્જ કરો, એમ કે પહેલી પ્રાયોરિટી આ રાખવાનું અને એ ના હોય તો પછી સેકન્ડ પ્રાયોરિટીમાં બિઝનેસ, સમજાય ને? તો ખાલી એટલી પ્રાયોરિટી આખી ચેન્જ કરીને તો પણ ઘણો ફરક પડી ગયો. કેટલા બધા અંતરાયો તૂટી ગયા આપોઆપ. હજી અમુક અંતરાય તો માનસિક જ હતા કે આપણે જઈએ કે ના જઈએ તોય કઈ ફરક નતો પડતો, એ માનસિક જ હતા. તો એ એમનામાં જ નીકળી ગયા. ઉપરથી આવું બધા કહે છે કે તમને નહીં આવો તો ચાલશે કે? એટલે ખાલી પ્રાયોરિટી ચેન્જ. એટલે સત્સંગને જેટલું આપણે મહત્વ આપીશું ને એટલું એટલું બીજા બધા કામ તો આપોઆપ થઈ રહ્યું છે. પરંતુ આપણે લોકોની સમજણ કે આપણે તો આ કરી લેવું જોઈએ ને અમુક તો દાદાનું બી કે દાદાએ વ્યવહાર પહેલા કીધો છે એવું બધું બી અંદર બતાડે એવું છે. પણ ફર્સ્ટ પ્રાયોરિટીમાં જે દિવસે આપણે સત્સંગ આવશે ને એ દિવસે પોતાને અંદર પણ ઉલ્લાસ ને બધું રહ્યા કરશે અને આપોઆપ પ્રગતિ આપણી થઈ જ રાખશે. બરોબર. બીજું બ્રેક કે બાદ જય સચિદાનંદ. અને દાદા ભગવાન થકી આપણને મૂળ નિશ્ચય પ્રાપ્ત થયો છે જેના કારણે પુરુષ ઓળખાયો, પુરુષ સ્વરૂપ થયા અને પોતે પુરુષ થઈને પુરુષની ભજના કરે છે. એટલે પ્રકૃતિ રૂપ પ્રકૃતિવશ હતા તે પ્રકૃતિથી છૂટા પડ્યા. હું શુદ્ધાત્મા છું પ્રાપ્ત થયું અને હવે બધામાં શુદ્ધાત્મા જોતા જાય છે, પોતાની બધી ભૂલો વ્યવહારની ઉગાડતા જાય છે. એ આખી પુરુષ ભજના ખુલ્લી થઈ જે જ્ઞાની પુરુષ જ આપી શકે અને એનો લાભ આપણે લઈએ છીએ અને લાભ આપીએ છીએ. જય સચિદાનંદ. ભાઈ દાદા દૂર છતાં પાસે લાગે છે, દાદા દૂર છતાં પાસે લાગે છે, દાદા દૂર છતાં પાસે લાગે છે, દાદા દૂર છતાં પાસે લાગે છે. જય સચિદાનંદ મંત્રના પુષ્પોની, જય સચિદાનંદ પુષ્પોની, જય સચિદાનંદ મંત્રના પુષ્પોની, જય સચિદાનંદ મંત્રના પુષ્પોની. ભવી ચિન્ન માળા પર આવે છે, દાદા દૂર છતાં પાસે લાગે છે, દાદા દૂર છતાં પાસે લાગે છે. કીધો ગયું દાદા. જય સચ્ચિદાનંદ. અત્યાર સુધી મનુષ્યને કેવળ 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 મનોરંજનમાં જ રસ હતો અને મનોરંજનમાં રહીને એમ લાગતું હતું કે મને બધું પ્રાપ્ત થઈ ગયું. પણ મનોરંજન એવું છે, ક્ષણિક છે, ક્ષણિક. એ અવસ્થામાં મન ખુશ રહે, અવસ્થા જતી રહે એટલે પાછું એ અવચંડુ મન અહીંયા સુખની ગોત શોધમાં ભટક્યા રાખે. ક્યારે પણ આત્મરંજન માયનું નથી. આ જ્ઞાન થકી આત્મરંજન એટલે કે પોતે પોતાના સ્વભાવની અંદર આવી ગયો તો એને મનોરંજનની પણ પછી જરૂર રહેતી નથી. જય સચ્ચિદાનંદ. દાદાના ભક્તિ કીર્તન ઓહો ઓહો સીધું જ આત્મરંજન,
दादा न भक्ति कीर्तन ओहो ओहो श्री अखंड अमियल वर्षण ओहो ओहो समय में सिद्ध कर अंजन अखंड अमियल वर्षण ओहो ओहो समय में सिद्ध कर अंजन दादा न भक्ति कीर्तन ओहो ओहो श्री गुज आत्मरंजन दादा न भक्ति कीर्तन ओहो ओहो श्री गुज आत्मरंजन जाड़ा पूठा मा पातड़ा अंतर ना पानिया वाचो चाड़ा पूठा महापड़ा अंतर ना पानिया वाचो निकाली पाइल जताया सामान्य बावे वाचो निकाली पाइल जताया सामान्य बावे वाचू विशेष बावती अटकण ओहो ओहो अंतकरण उतलावे विशेष बावती अटकण ओहो ओहो अंतकरण उतलावे देखी ती आदि व्यादि ओ ओ दखलु पर्वत लावे देखी ती आदि व्यादि ओ ओ दखलु पर्वत लावे स्थूलतम रूप के सूक्ष्म कसाय कष्टे कूचवे कसाय कष्टे कूचवे आग्रह पोषा अहम् तेवो निवेशय सूचवे आड़ाई साते आग्रह ओ ओ काढ़े भोका बेसुया आड़ाई साते आग्रह ओ ओ काढ़े भोका बेसुया पुतानी विपरीत ताती ओहो ओहो कुंदी जबासे दुनिया पुतानी विपरीत ताती ओहो ओहो कुंदी जबासे दुनिया मस्तक माजे वो भार छे देवी जबार लाग दुनिया मस्तक माजे वो भार छे देवी जबार लाग दुनिया मस्तक माजे वो भार छे देवी जबार लाग दुनिया मस्तक माजे वो भार छे तेरी जबारी लागे दुनिया मस्तक मा हड़वा फूल छे हड़वी ज लाग से दुनिया मस्तक मा हड़वा फूल छे हड़वी ज लाग से दुनिया प्रकाश स्वभावी चेतन प्रकाश स्वभावी
आत्मा जुए जाने ओहो ओ राग द्वेष पर प्रभावी आत्मा जुए जाने ओहो ओ राग द्वेष पर निप्रभावी सक्रिय आत्मानि बाहर सक्रिय परमाणु व्यवहार सक्रिय आत्मानि बाहर सक्रिय परमाणु व्यवहार व्यवहार थी छूटवानु छे एज छे मन के हेतु सार व्यवहार थी छूटवानु छे एज छे मन के हेतु सार असत्य पूरु थाय छे ओ ओ त्यांती ज्ञान शुरू थाय छे असत्य गुरु थाय छे ओ ओ ज्ञान शुरू थाय छे ज्ञानी नो संग थाय छे ओ ओ त्यारे ज अज्ञान जाय छे ज्ञानी नो संग थाय छे प्रकृति भेदनी भिन्नता ज्ञान विना समझाय नहीं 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 अण समझण ना ताय पास सत सूझवण बुझाय नहीं अज्ञान कायम के पै ओह ओह के पतिज गुंच पड़ी जाय मही अज्ञान कायम के पै ओह ओह के ज्ञान स्वरूपे निर्भय ओह ओह अवस्था निर्गुंच जाय वही ज्ञान स्वरूपे निर्भय ओह ओह अवस्था निर्गुंच जाय वही विपरीत भासता संयोगे वितरागता दृढ़ थाय छे विपरीत भासता संयोगे वितरागता दृढ़ थाय छे अवळा छता व्यवस्थित ज्ञान ज दैने जाय छे निरुपाय पद पासे ओह ओह उभू रहे छे व्यवस्थित निरुपाय पद पासे ओह ओह उभू रहे छे चेतीने चालवा छताए लपसी पड़ो त्यां व्यवस्थित चेतीने चालवा छताए ओहो ओहो लपसी पड़ो त्यां व्यवस्थित चेतीने चालवा छताए ओहो ओहो लपसी पड़ो त्यां व्यवस्थित चेतीने चालवा छताए ओहो ओहो
लसी पड़ो बुद्धि पाड़ जा बांधी त्याज उभो छे डको बुद्धि पाड़ जा बांधी त्याज उभो छे डको अभूत समझे व्यवस्थित मियो मनता हूँ नो को साची वस्तु की कीमत ओ ओ बहु मोड़े थी थाये छे साची वस्तु की कीमत ओ ओ बहु मोड़े थी थाये छे कहीं जह तू नहीं जग मा ओ ओ मौत पचे समझाये छे कहीं जह तू नहीं जग मा ओ ओ मौत पचे समझाये छे अज्ञान साथ जेनी दोस्ती तेने तो ज्ञान साथ आदवे अज्ञान साथ जेनी दोस्ती तेने तो ज्ञान साथ आदि वे सित्तेर कोड़ा कोड़ी वर्ष लग दुनिया मा बेसारे मूड में सित्तेर कोड़ा कोड़ी वर्ष लग दुनिया मा बेसारे मूड में कलयुगी गोर अंधारे ओ ओ प्राश्वत प्रकाश उद्यम अभेद आनिदिद्या से ओ ओ मात्र समय सुमंगलम अभेद आनिदिद्या से ओ ओ मात्र समय परगट कोई दी भागे जे हाजरी माहौल खाए चे परगट कोई दी भागे हाजरी माहौल खाए चे परगट कोई दी भागे जे हाजरी माहौल खाए चे अक्रम ज्ञानिनी कीर्ति जेम छे तेम देखाय छे अक्रम ज्ञानिनी कीर्ति जेम छे तेम देखाय छे परमाणु आवरण छेदक ओ ओ शुद्धात्मा प्रवचन अंजन परमाणु आवरण छेदक ओ ओ शुद्धात्मा प्रवचन अंजन दादा ने बजता तत्पर ओ ओ निर्वेद निरंजन दादा ने बजता तत्पर ओ ओ निर्वेद निरंजन दादा ना भक्ति कीर्तन ओ ओ सिदूज आत्म रंजन दादा ना भक्ति कीर्तन ओ ओ सिदूज आत्म रंजन
दादा ने बजता तत्पद ओ ओ निर्भेद निरंजन दादा ने बजता तत्पद ओ ओ निर्भेद निर्भेद निरंजन निर्भेद हो निरंजन निर्भेद हो निरंजन जय सच्चिदानंद। अंदर बैठे दादा भगवान ना असीम जय जयकार हो। अंदर बैठे दादा भगवान ना असीम जय जयकार हो। अंदर बैठे दादा भगवान ना असीम जय जयकार हो। अंदर Oh,
જય સચ્ચિદાનંદ મહાત્માઓ અહીંયા કવિરાજના